મમ્મી, ઓ મમ્મી, અરે તું તો બાજુમાં જ ઊભી છો. મમ્મી, આજે તો બહુ જ ગરમી હતી અને મને તો બહુ જ તરસ લાગી છે. જલ્દી પાણી આપ અને લીંબુ પાણી બનાવી દેજો. ના બેટા, દૂધ પી લે, લસ્સી પી લે, તને જે ભાવે એ પી લે. ના, મારે દૂધ કે લસ્સી નથી પીવા, મારે તો પાણી પીવું છે. આજે તો મને બહુ જ તરસ લાગી છે. પણ પાણી ક્યાંથી લાવું? આજે ઘરમાં એક ટીપુએ પાણી નથી. તો મીનાના ઘરે જઈને પાણી લાવું. તું કોઈના ઘરેથી લાવીને કેટલું પાણી લાવીશ? વાત તો તારી સાચી છે. હું બજારમાંથી જઈને પાણી લાવું. પાણી વગર જિંદગી કેટલી મુશ્કેલ છે. ઘરના બધા કામ એમ પડ્યા છે. મમ્મી, મીના અને રીનાના ઘરે તો પાણી આવે છે. એમના ઘરે પાણી આવી પણ ગયું? દાલ મેં કુછ તો કાલા હે. શું તેમને સબક શીખવાડવા માટે તો પાણી પાછળથી બંધ નથી કરી નાખ્યું ને? તો બેટા હું શું કરું? સીધી ઉંગલી સે ઘી નહીં નીકળ રહા था. હું તમને બધાને સમજાવતા થાકી કે પાણીનો બચાવ કરો, પાણીને બગાડો નહીં. આ તો મેં તને ભવિષ્યની માત્ર એક ઝલક દેખાડી છે. આજે આપણા કે કોઈ એક ઘરની વાત છે, પણ જો આપણે આવી જ રીતે પાણીને વેસ્ટ કરતા રહ્યા તો ભવિષ્યમાં દરેક ઘરની સમસ્યા બની શકે છે. એકદમ સાચી વાત કરી હો. હાલ આપણે જે ભુજમાં ગરમ હવામાન અનુભવી રહ્યા છીએ, ત્યારે પાણી બચાવવા વિશે વિચારવું અને તેનો અમલ કરવો એ આપણા સૌની ફરજ છે. તને શું લાગે છે? ચોક્કસ, આપણે પાણી બચાવવા વિશે વિચારવું જોઈએ, કારણ કે આપણે એક એવા પ્રદેશમાં રહીએ છીએ જ્યાં આપણે વારંવાર પાણીની અછતનો સામનો કરવો પડે છે. એકદમ સાચી વાત કરી. શું તમે તમારા ઘરમાં કે ઘરની આસપાસ લીકેજ જોયા છે? એક ટીપું પાણી, હા, એક ટીપું પાણી વારંવાર પડતા મોટી માત્રામાં પાણીનો બગાડ કરી શકે છે. સાચી વાત છે. આપણે આપણા ઘરના નળ અને પાઇપો સમયાંતરે ચેક કરતા રહેવા જોઈએ. અને જ્યારે આપણે વાસણ કે કપડાં ધોવા બેસીએ ત્યારે નળ ચાલુ રાખવાની જગ્યાએ પહેલા ટબ ભરી અને પછી પાણીનો ઉપયોગ કરવો જોઈએ, જેથી પાણીનો વ્યય ન થાય. એકદમ સાચી વાત કરી. મને તો એવું લાગે છે કે આપણે આ વાત આપણા પડોશીઓ સાથે કરવી જોઈએ અને તેમને પાણી બચાવવા વિશે પ્રોત્સાહિત કરવા જોઈએ. આપણે બધા સાથે મળીને મોટો ફરક લાવી શકીએ છીએ. સાચી વાત છે. ચાલો આપણે જળ સંરક્ષણને માત્ર એક વિચાર જ નહીં પણ આદત બનાવી અને નાના વિચારો થકી આપણે પાણી બચાવવાના પ્રયત્નો કરીએ. પાણીનું સંરક્ષણ કરવું અને તેનું સંવર્ધન કરવું એ આપણા સૌની ફરજ છે. पानी की हर बूंद है अनमोल, पानी की हर बूंद है अनमोल, इसे बचाने का रखो गोल, बचाए तो जल तो बचोगे कल, न होगा कोई सूखा पल. अस्तु.